તમે જે સૌરાષ્ટ્ર ટ્રેક્ટર જોઈ રહ્યા છો વેચવાનું છે ભલજીભાઈને. ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ વ્યાજબી ભાવે અને ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. ઘર ઘરાવ ટ્રેક્ટર. વિડીયો તમને સારો લાગે તો લાઇક શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો ટ્રેક્ટર છે સૌરાષ્ટ્ર 735 એફી વેચવાનું છે ભલજીભાઈને. મોડલની વાત કરું તો 2006ના મોડલનું આ ટ્રેક્ટર છે. ઘર ઘરાવ અને આખું કંપની કન્ડિશન ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર વિડીયો અંદર તમે જોઈ શકો છો. ગેર હાઇડ્રોલિક એન્જિન કમ્પ્લેટ પાવરફુલ કંપની કલર કંપની ફિટિંગ એન્જિન બધું આખું ઓરિજિનલ કન્ડિશનમાં છે. ફૂલ જવાબદારી. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કર્યા બાદ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી બેટરી સારી છે, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર સાવ નવા જોવા મળશે, નવા ટાયર વાળું ટ્રેક્ટર. બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ અને આખું કંપની કન્ડિશન ઓરિજિનલ ટ્રેક્ટર છે. કિંમત 2,51,000 અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો બનાસકાંઠા, તાલુકો થરાદ અને જેતડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવો હોય ભલજીભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ભલજીભાઈ નામ 990494 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.